मनमाज रे जने सरदारा की मनमा अने मांडी रतिए तमारू यना हे मारी कूलनी देवी मां कोडिया अरे रे मांडी जपिए तमारा जा કે મારું ચાલેલું મજરે નાયુ રે ઓ ફકીરા નાના થિયા ચાલેલું મજરે નાયુ રે ઓ ફકીરા નાના થિયા ઓ ફકીરા નાના થિયા ઓ ફકીરા નાના થિયા ઓ ફકી દીકરા બીમારી અને લાચારીના કારણે હું તો મોટો ગાયક ન બની શક્યો બેટા કે મારી અધૂરી ઈચ્છા તારે પૂરી કરવાની છે બેટા તું જરૂરથી મોટો ગાયક બનજે બેટા મોટો ગાયક બનજે મોટો ગાયક બનજે બાપુજી હું તમારી ઈચ્છા જરૂરથી પૂરી કરીશ તો બેટા લે મા ભગવતીનું નામ પકડ આ હાર્મોનિયમ અને આજથી જ શરૂઆત કરજે બેટા બાપુજી મને આ ક્યાં વગાડતા આવડે છે અરે બારોટનો દીકરો છે તું મોરના ઈંડાને ચિતરવાનો ના હોય બેટા તું આ વગાડ આપોઆપ સૂર મળી જશે વગાડ વગાડ મને માઉતર મળે તો માં ખોડલ જેવા મળજો મને માઉતર મળે તો માં ખોડલ જેવા મળજો મને માઉતર મળે તો માં ખોડલ જેવા મળજો મને મને માઉતર મળે તો માં ખોડલ જેવા મળજો
बापू जी आओ बेटा, बेस मारी पासे सांभळो छो? हाँ बोलो ने। हमणा थी योगीराज देखाता नथी, घणा वखत थी एमनो सुरीलो कंठ सांभळ्यो नथी। योगीराज नी हमणा थी तबियत क्यां सारी रहे छे? शो वात करो छो, कहता केम नथी? મારે એમની ખબર પૂછવા જવું પડશે। તમે તો મારા મનની વાત કરી લીધી। બાપુજી હું પણ આવું। હા બેટા ચાલ। આપણે ત્યાં પહોંચીએ એટલે અરે મુખી બાપા જય માતાજી જય માતાજી। તમારા જેવા મોટા માણા આમ જેવા નાના માણાને આંગણે ના ના યોગીરાજ ભાઈ, કલાકાર કોઈ દિવસ નાનો કે મોટો નથી હોતો, અને તમે તમે તો અમારા ગામનું ગૌરવ છો ગૌરવ। આવો બેહો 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 બેહો। બાપુને પગે લાગ, પગે લાગ બેટા। નમસ્તે। સુખી સુખી થા બેટા, જીવતો રે, તારે પણ મોટા ગાયક બનવાનું છે। હા બાપુ, હવે મારા આ દેહનો કોઈ ભરોસો નથી, હું જાજુ જીવી શકું એવું લાગતું નથી, અને એટલે તમને વિનંતી કરું છું કે મારા જીગા અને રૂપાનું ધ્યાન તમે રાખજો બાપુ। એવું ના બોલો યોગીરાજભાઈ, તમને કંઈ નહીં થાય, અને ન કરે નારાયણને કદાચ કંઈક એવું બન્યું ને તો તમારા સંતાનોની જવાબદારી મારી। શું થશે બેટા? હિંમત રાખ, સપનું પૂરું કર, ઊભો થા। મારા બાપુજીનું સપનું પૂરું થાય કે ન થાય, પણ મારું એક જ સપનું છે, મારા બેનના લગ્ન કરાવવાનું। એ સપનું તો પૂરું થશે જ, પણ દીકરા સાથે સાથે મારા ભેરું અને તારા બાપુ
એમનું સપનું તો પૂરું થવું જ જોઈએ. બાપુનું અધૂરું સપનું પૂરું કર. તારે મન મારા લાગે ચાલે મજરે નારુ રે હો દુડકી તારે મન મારા
તારા ડાયરાને જોતા લાગે છે કે તને મોટો કલાકાર બનતા કોઈ રોકી નહીં શકે. પણ પછી તું મને ભૂલી તો નહીં જાય ને? એ ગાડી કેવી વાત કરે છે? હું તારો છું, તું જ મારા ગીતનો શબ્દ છો. હું તારો સુર છું ને તું મારા ગીત છે. તું સાંભળે છે એટલે તો હું ગઉં છું. અને આ ગીતો તારા છે. આ ગીતો પર તારા સિવાય કોઈનો હક નથી. સાચે જ? હા જાનકી, જે દિવસે તું મને સાંભળવાનું બંધ કરી દઈશ એ દિવસે આ જીગો ગાવાનું બંધ કરી દેશે. જિગ્નેશ! હા જાનુ, આઈ લવ યુ. આઈ લવ યુ જિગ્નેશ. બસ તું આખી જિંદગી મને આમ જ પ્રેમ કરતો રહેજે. હા જાનુ, હું તને કોઈ દિવસ નહીં ભૂલું. તું મારો જીવ છે, જીવ. જિગ્નેશ, હવે હું ઘરે જાઉં, બા બાપુજી રાહ જોતા હશે. હા જા. જ્યારથી તને જવાનીમાં પદ્મમુક્તિ જોઈ ત્યારથી મારી રાતોની નીંદર વેરણ થઈ ગઈ. સર, તો તને એસિડિટી લાગે છે? એસિડિટી નહીં, મને પ્રેમનો ગેસ થઈ ગયો. સર, અને તારી સાથે અરીસામાં મોઢું જોયું છે ક્યારે? લે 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 લે, એમાં અરીસાને પ્રેમને શું લેવા દેવા? હવે તું આ પાડે કે ના પાડે, પ્રેમથી માને કે ના માને, પણ હું તને મારી બનાવીને જ રહીશ. સપના રાત્રે જોવાય, રાત્રે દિવસે નહીં. પણ મારા તો દિવસે જોયેલા સપના સાચા પડસ. હશે હો ભાઈ, તમારું તો કહેવું પડે. ભાઈ નહીં, ભાઈ નહીં, ભાઈ નહીં. મને કોઈ છોકરી ભાઈ કે ને તો મારા મગજની માં બેન થઈ જાય. અને માં બેન થયા પછી શું થાય ને એ નક્કી નહીં. જા હવે, જોયો બહુ મગજવાળી. ઓહો, શું તારો લટકો? સાચું કહું ને તો આ તારો લટકો જોઈને જ મને લવ થઈ ગયો. હા.
जानु आई लव यू आई लव यू जिग्नेश बस तू आखी जिंदगी मने आमच प्रेम करतो रहजे हाँ जानू हूँ तने कोई दिवस नहीं भूलू तू मारो जीव छे जीव जानुड़ी चाहूं तने जन्म
સુંદડા, એ સુંદડા દોરાઓ, સુંદડા સુંદડા દોરાઓ, સુંદડા સુંદડા દોરાઓ, સુંદડા આજે બહુ મજા આવી ને, વાલાના નામ લખાવો, વાલાના નામ લખાવો, એ સુંદડા દોરાઓ, સુંદડા એ સુંદડા દોરાઓ, ચાલે ને મળીએ, એ સુંદડા દોરાઓ, સુંદડા એ સુંદડા દોરાઓ, સુંદડા સુંદડા વાળા ભાઈ, મારે પણ સુંદડા દોરાવા છે, લાવો હાથ, જે કહેશો તે લખી આપીશ. હા, મારે તો મારા સાજણનું નામ કોઈ એવી જગ્યાએ લખાવું છે કે જ્યાં મારા સિવાય કોઈ વાંચી જ ના શકે. ક્યાં દોરાવું છે બેન? મારા રુધિયામાં. લે આ બેન બાકે ને, ને એમને દોરી આપ, જા તું જા. લો ભાઈ, નસીબદાર છો ભાઈ, હાથ ઉપર તો બધા નામ લખાવે, પણ અહીંયા નામ લખાવે એ તો લાખોમાં એક હોય. સાચી વાત છે ભાઈ, એટલે તો કહું છું, જાનું મારી સુવાસ છે, અને સુવાસનું કોઈ દિવસ મૂલ્ય હોતું નથી. હાલ આપણો દી સુધરી ગયો, હાલ જાનું તારા હૈયે લખેલું મારું નામ જોવું છે મારે. શરમ વગરના ચાલ જાને. ગામની શેરીઓમાં કોઈ છોકરીનો હાથ પકડતા શરમ નથી આવતી? અરે શરમ છે નહીં, પ્રેમ તો આંધળો હોય છે. પ્રેમ આંધળો નથી હોતો, પ્રેમની પાછળ માણસ આંધળો હોય છે. અમદાવાદ વાળા રાવજી કાકાની દીકરી મીરા, જેને તું જાડી જાડી કહીને ચીડવતી હતી એ. હા હા, યાદ આવ્યું, એ મીરા. બાપુજી તમે ચિંતા ના કરો, હું મીરાનું પૂરતું ધ્યાન રાખીશ, એની મહેમાન ગતિમાં કોઈ ખોટ નહીં આવવા દઉં, પણ એક વાતની તો હું મીરાની બરાબર ખબર લઈશ. આટલા વર્ષો વીતી ગયા પછી એને આપણે યાદ આવી. અરે જાનકી, મીરા એના કામમાં બહુ વ્યસ્ત રહે છે, કેસેટ કંપની ચલાવે છે. અરે કેસેટ કંપનીની માલિક છે માલિક. હા જી, સમયસર તમને ડિલિવરી મળી જશે. ડોન્ટ વરી અબાઉટ ધેટ, નવરાત્રી પહેલા તમને બધો સ્ટોક મળી જશે. ઓકે બાય. બોલ રોકી. મેમ, નવા રોક ગીતોનું કલેક્શન આવી ગયું છે. એક વખત તૈયાર થઈ જાય એટલે નવરાત્રીમાં તો ધૂમ મચાવી દેશે. નવરાત્રીમાં ફોક ચાલે છે કે વેસ્ટર્ન, કશી ખબર જ નથી પડતી. ફોક નો જમાનો ગયો મેમ, આજકાલ તો ડીજે નો જમાનો છે, ડીજે નો. અને ગુજરાતમાં હવે તો ડીજે નો જમાનો છે, ડીજે નો. માર્કેટમાં માત્ર ને માત્ર ડીજે જ ધૂમ મચાવે છે. માત્ર ઓન પેપર ધૂમ મચાવે છે,
ધમાકિયાનો બિઝનેસ ઝીરો છે, ઝીરો. અને મને તો એવું લાગે છે કે જો આવાને આવા ગીતો માર્કેટમાં આવતા રહ્યા ને તો આ સંગીત લાઈન ફિનિશ થઈ જશે, ખતમ થઈ જશે. મેમ, શું વાત કરો છો? તમને શું થઈ ગયું છે? હા, મારું તો મગજ ખરાબ થઈ ગયું છે, ફર્સ્ટ એડ થઈ ગયું છે આવું બધું સાંભળી સાંભળીને. ખરેખર તો આ સંગીત લાઈનને એવા ગીતોની જરૂર છે કે જ્યાં ગામડાની સુગંધ આવતી હોય. લીલાછમ ખેતર, ગગનચુંબ ડુંગરા અને ખળખળતી નદીઓની મહેક આવતી હોય. વોટ? હા રોકી, હું થાકી ગઈ છું આવું વર્ક વગરનું ધમાલ્યું સંગીત સાંભળીને. એટલે જ મેં હવે નિર્ણય કર્યો છે કે હું આરામ કરીશ. તો આપણું નેક્સ્ટ રેકોર્ડિંગ ક્યારે છે? હમણાં તો નો રેકોર્ડિંગ, નો બિઝનેસ, ઓનલી એન્ડ ઓનલી રેસ્ટ. કેમ છે દીકરા? બસ મજામાં. સુખી રહે બેટા. સુખી રહો બેટા. રાવજીભાઈ મજામાં ને? બસ બધા મજામાં. કોણ છું? ઓળખી જા. કેમ, ઓળખાણ ના પડી? જાનકી. જાનકી ઓળખી ગઈ? હા, ઓળખી જ જાઉં ને. તારા સિવાય બીજું કોણ હતું જે મને જાડી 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 કહીને બોલાવતું હતું? હા, કેમ છે જાનકી? બસ મજામાં. અમારા ઘરમાં તારું સ્વાગત છે. થેન્ક યુ સો મચ. બેટા મીરા, હાથમાં ધોઈ લે એટલે હું જમવાનું પીશું. ના ના આંટી, હા મારે બિલકુલ નથી જમવું. એકચ્યુઅલીમાં આંટી છે ને, હું ઘણા ટાઈમ પછી ગામડાના વાતાવરણમાં આવી છું, તો આજે મારે મન મૂકીને ખુલ્લા ખેતરોમાં ફરવું છે. અરે મીરા, પણ પહેલા જમી તો લે, પછી હું તારી સાથે આવીશ. ના હો જાનકી, હવે મારાથી બિલકુલ નહીં રહેવાય. મારે આ લીલાછમ વગડામાં કુદરતી સંગીત માણવું છે. મોરલાનો ટહુકાર, એ વહેતા ઝરણાનો ખળભળાટ મારા અંતરના અવાજથી સાંભળવું છે. જાનકી. રૂપા, સારું થયું તું આવી ગઈ. મીરા, આ રૂપા છે, આ અમારી મીરા છે. ઓહ હાય. હાય, કેમ છે? મજામાં? મજામાં. રૂપા બેટા, તું મીરાને લઈને આપણી વાડીએ અને નદી કિનારે ફરવા લઈ જા, મારે જાનકીનું થોડું કામ છે. ભલે બા, ચલો જઈશું. બાય. આજે મારે મન ભરીને આ કુદરતને નિહાળવી છે. ઉપર આકાશ, નીચે ધરતી, આ દિશાથી આવતી પવનની લહેરને મારે મન ભરીને માણવી છે.
સુંદર અવાજ, આ અવાજ કોનો છે? તારા ગળામાં હલક છે, મીઠાશ છે અને કુદરતે આપેલી બક્ષિશ છે. અને જો આ અવાજને કેસેટમાં ઉતારવામાં આવે ને તો તારો સ્વર ગુજરાતભરમાં ગુંજતો થઈ જાય અને તારું નામ લોકજીભે રમતું થઈ જાય. મીરાજી, શહેરમાં મારા જેવા ગરીબ ગામડિયાનું ગજુ પણ નહીં, અને હું તો વન વગડે ખુલ્લા ખેતર નદી કિનારે ગાવા વાળો, અને તમારા શહેરમાં અમારા ગરીબ માણસના ગળામાંથી સૂર પણ ના નીકળે. જિગ્નેશ, જો મોગરાના ફૂલને બગીચામાંથી તોડીને પથ્થરની ખાણમાં નાખી દેવામાં આવે ને તો બી એની ખુશબુ નથી છોડતો. જિગ્નેશ, તું તારામાં રહેલા ટેલેન્ટને ઓળખ અને મનમાં રહેલી લઘુતા ગ્રંથિને કાઢી નાખ અને મારી સાથે શહેર આવ, અને પછી જો તને એક ફેમસ ગાયક બનતા કોઈ નહીં રોકી શકે. ભાઈ, મીરાની વાત સાચી છે. જિગ્નેશ, તું તત્કાલમાં હા નાનો જવાબ ના આપ. તું શાંતિથી વિચારી લે, પછી મને કહેજે. અત્યારે હું જાઉં છું, પાછા આપણે કાલે મળીશું. Thank you.
જીગ્નેશ, મેં રૂપાના મોઢે સાંભળ્યું કે તું મીરા જોડે મોટો ગાયક બનવા શહેર જવાનો છે. હા જાનકી, તે સાંભળ્યું છે, બરાબર સાંભળ્યું છે. અને આજે મારા બાપુજીનું સપનું પૂરું થાય એનો મને અણસાર આવી રહ્યો છે. અને તું જોજે ને, આ તારો જીગો શહેર જઈને મોટો ગાયક કલાકાર બનશે. હું તને શહેરમાં નહીં જવા દઉં, હું ભૂખી રહીશ, તરસી રહીશ, મારા પ્રાણ પણ ત્યાગી દઈશ, પણ તને શહેરમાં ગીતો વેચવા તો નહીં જવા દઉં. પણ જાનકી સાંભળ તો ખરી. શું સાંભળું? તું બાળપણથી કહેતો આવ્યો છે ને કે મારા ગીતોના તું શબ્દો છે, હું તારો સુર છું ને તું મારા ગીત છે. તું જ કહેતો હતો ને કે જાનકી મારા ગીતો પર તારા સિવાય બીજા કોઈનો હક નથી. તો શું એ બધું તું ખોટું બોલતો હતો? શહેરમાંથી આવેલી છોકરીના રૂપના કામણ જોઈને તું આપણી સાચી પ્રીતને ભૂલી ગયો. જાનકી, શું તારી મતિ મરી ગઈ છે? બોલવાનું ભાન રાખ. તું શું એમ સમજે છે મારો સુર ગામડાની ગરીબીમાં ડટાઈ જાય, મારા બાપુનું સપનું અધૂરું રહી જાય? ઠીક છે, હું શહેર નહીં જઉં, પણ એટલું યાદ રાખજે, જ્યારે પ્રેમમાં અવિશ્વાસ આવે છે ત્યારે પ્રેમ પ્રેમ રહેતો નથી. બાપુજીની અધૂરી ઈચ્છા ઘણા સમય પછી પૂરી થવાની આજ જાગી છે, અને તું તારા પ્રેમ માટે બાપુજીના સપના ભૂલી જઈશ? સપના તો બધા જોવે છે, બધાના સપના સાકાર હોતા નથી. રૂપા, ભાગ્યમાં લખેલું કોઈને મળતું નથી, અને હા, મારા ભાગ્યમાં મોટો ગાયક થવા નહીં લખ્યું હોય. ભાગ્યના દરવાજા ખોલવા માટે પણ કર્મ કરવું જ પડે છે ભાઈ.
તો જ ભાગ્ય ખુલે છે. ઘરમાં બેઠા બેઠા ક્યારેય ભાગ્ય નથી ખુલતા. લાકડાને આરપાર વિધિ નાખનાર બમરો ક્યારે કોમળ પાંદડીને પણ ભેદી શકતો નથી, કારણ કે ત્યાં લાગણીનું બંધન છે. કોમળ પાંદડી પણ મારી જાનકી છે અને મારો પ્રેમ બમરો. પણ ભાઈ, પણ રૂપા, મીરાને કહેજે મને માફ કરી દે. હું કોઈ પણ સંજોગે શહેર નહીં આવી શકું. મારે કોઈ કેસેટ બનાવી નથી અને મારે મોટો ગાયક પણ થવું નથી. મારા ભાઈએ શહેરમાં આવવાની ચોખ્ખી ના પાડી દીધી છે. શું? એણે મને કહ્યું કે મીરાજીને કહી દેજે કે મારે શહેર નથી આવવું, મારે કેસેટ પણ નથી ઉતારવી અને મારે ગાયક પણ નથી બનવું. એમને ખોટું લાગે તો મને માફ કરી દે. મને જેનો ડર હતો ને એ જ થયું. આખરે એ સિટીમાં આવવા તૈયાર ના જ થયો. બટ બાય ધ વે, અત્યારે જિગ્નેશ છે ક્યાં? ઘરે ગુમસુમ થઈને બેઠો છે. મને નથી લાગતું કે તમારી જોડે શેર આવશે. હું જાણું છું રૂપા, જ્યારે પોતાના ગણાતા માણસથી હર્ટ થાય ને ત્યારે એ ઘા સીધે સીધો દિલમાં વાગે છે. અને આ તો પ્રેમનો મામલો છે અને આને પ્રેમથી જ સુલઝાવવો પડશે. અત્યારે એના મનનો ભાર હળવો થવા દે. પણ હા, કાલ સવાર પડતાની સાથે જ હું રૂબરૂ જઈને જિગ્નેશને સમજાવીશ કે એ મારી સાથે સિટીમાં આવવા તૈયાર થઈ જાય. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે એ મારી સાથે સિટીમાં જરૂર આવશે. જિગ્નેશ, મારી સાથે બોલ તો ખરો. તારા બોલા ક્યાંક ક્યાંક મારું જીવ ના લઈ લે. જિગ્નેશ, મારી વાત તો સાંભળ. જિગ્નેશ, આટલું બધું ખોટું લાગી ગયું, તું આટલો કઠોર થઈ ગયો, તારી જાનુને માફ નહીં કરે. જિગ્નેશ, તું જ કહેતો હતો ને કે પ્રેમ આંધળો હોય છે. હું તારા પ્રેમમાં આંધળી બની ગઈ હતી એટલે ના બોલવાનું ભૂલી ગઈ. બાકી મને એમ ના થાય કે મારો જીગો શહેરમાં જાય, સ્ટુડિયોમાં ગીતો ગાય ને મોટો ગાયક બને, ને પછી આપણી રૂપાના લગ્નની શરણાયો ધામધૂમથી વાગે ને આપણા પણ લગ્નનો માંડવો રોપાય. જીગા, તું શહેર જા, તારી આ જાનુ તને રાજી ખુશીથી રજા આપે છે. જાનુ, આંખે આંસુ અને હોઠે ખુશીના શબ્દ, હું તારા ગીતોને છોડીને શહેર નહીં જઉં. જિગ્નેશ, તારી જાનકીના ગીતો તો જાનકીના જ રહેશે. મને વિશ્વાસ છે તું સ્ટુડિયોમાં ગીતો ગાતો હોઈશ ને તો તારી આંખ સામે તો તારી જાનુની જ તસવીર રમતી હશે. જિગ્નેશ, આપણા અંતરના સુરને કોઈ વિખૂટા નહીં પાડી શકે. જીગા, તને મારા સોગંદ છે, તારે
શહેર માં તો જવું જ પડશે. મોટો ગાયક બની ગયા પછી એટલું યાદ રાખજે કે આ ગામમાં આંખના પલકારા મીચ્યા વગર તારી આ જાનુ તારી રાહ જોતી ઊભી હશે. હા જીગ્નેશ, તારી રાહ જોતી હશે. જાનુ, તારા વિના શહેરમાં હું એકલો પડી જઈશ. એકલી તો હું પણ પડી જઈશ, તારા વિના આ ગામડું વેરણ લાગશે. કાળજીએ પથ્થર રાખીને સાંભળ, હવે આ જાનકી તારું મોઢું ત્યારે જોશે જ્યારે તું મોટો ગાયક બની જઈશ. જિગ્નેશ, આ આપણી પ્રેમ પરીક્ષા છે. મને વિશ્વાસ છે તું આ પ્રેમ પરીક્ષામાંથી જરૂર પાસ થઈશ. મારે તને જે કંઈ બી કહેવાનું હતું બધું જ જાનકીએ તને કહી દીધું છે, અને મારે હવે કશું જ કહેવાનું બાકી નથી રહેતું. તો બોલ જિગ્નેશ, હવે તારો શું નિર્ણય છે? મીરાજી, હું તમારી સાથે જરૂર શહેરમાં આવીશ. અરે, મારે એક નહીં પણ બબ્બે જણાના સપના પૂરા કરવાના છે. હાશ, આજે મારા મનનો બધો જ ભાર હળવો થઈ ગયો છે અને હું ખૂબ જ ખુશ છું. હવે તો જિગ્નેશના સુરીલા લોકગીત ખાલી ગામડામાં જ નહીં પણ શહેરની ગલીએ ગલીએ મહેકી ઉઠશે. તો રેકોર્ડિંગ સ્ટાર્ટ. દુનિયા મારી ભગી નતી અમારી દુબડી દશાતી કોઈ ના તો ત્યારે એ મારી કુડી રતી હે દુનિયામાં કોઈ ના તો ત્યારે હે મારી માં કુડી રતી મારી 120,000 ગાડી.
નું બકારે તારે તો રોજ ના ડકારે એ ઓંબળ જાનું બકારે તારે તો રોજ ના ડકારે હા હે તારે તો રોજ ના ડકારે અમારે થાય છે વખારે તારે તો રોજ ના ડકારે અમારે થાય છે વખારે જાનુડી ઓંબળ બકા ઓંબળ બકા ઓંબળ બકા ઓંબળ ને જાનું બકારે તારે તો રોજ ના ડકારે બેતાજ બાદશાહ આવી ગયો છે જિગ્નેશ કવિરાજ. મીરાને મારી ગાયકીની કઈ કિંમત નથી, કઈ કિંમત નથી. આજકાલ આવેલો જિગ્નેશ કવિરાજ સંગીતની દુનિયાનો બાદશાહ બની ગયો છે. બાદશાહ રાની બની બેઠેલી પહેલી મીરાને ખબર નથી કે સંગીતનું કે સંગીતનો હુકમનો એકો રોકી છે. ઓન્લી રોકી, ઓન્લી રોકી હુકમનો એકો જ્યારે બાજી ઉપર પડશે ને ત્યારે મીરાએ જીતેલી બાજી હારી જશે, હારી જશે. લખો મારું નામ રે હું કરા દોરા લુગરા વારો. અલા એ લખા, એલા મને કીધું. અલા લખા તને કહું. અલા પણ છેઠિયા તું મને ઓળખે છે એવી રીતે? હે હે લીલા પીળા લુગડા વાળો, લાલ પીળા લુગડા વાળો, લીલા પીળા લુગડા વાળો, તું તો લાલ પીળા લુગડા વાળો. લખો તારું નામ રે તું મારા મલક નો લુગડા વાળો, લખો તારું નામ રે તું મારા મલક નો લુગડા વાળો. વા રે શેઠિયા વા, ત્યાં તો મને જબ્બર પકડી પાર્યો. પણ આ નોના મોળા નું આવરા મોટા શેઠ ને હું કોમ પર્યું? અરે લખા, આ તારો રૂમાલ છે ને, આ રૂમાલે મને મારી જાનોડી ની યાદ અલાવી દીધી. અને હું પણ થોડા દાડાથી તારે જેમ ગામડે થી શહેર માં ભૂલો પડ્યો છું ભાઈ. વારે વાલી રવા, આટલા થોડા દારા માં આવી મોટી ગાડી ના હારો હારો લુગરો ના બને આ શહેર માં? અલ્યા ભાઈ, આ તો માં સરસ્વતી નો પ્રતાપ છે. અને હું મોટો ગાયક બનવા આ શહેર માં આવ્યો છું. છેક મારા ગામ ખેરાલુ થી શહેર માં ભૂલો પડ્યો છું. દીકરો લખા ભાઈ લુગરા વાળા. હા લખા,
આ તો મારા ગોમનો મોળા મલી જુલા હોબરોલા કહું છું. વાહ ભાઈ વાહ, મારા મલકનો મોળા મળ્યો, હું તો આનંદ આનંદ થઈ ગયો. અને મારી લેબરાવારીને કહીશ કે હે મારી, તું આ મારા ભાઈને છે ને એવરો મોટો ગાયક બનાવજે, એવરો મોટો ગાયક બનાવજે કે આખા ભારતભરમાં એનું નામ થઈ જાય. અને હું દીવો કરા મારી માવરીને. અને ભાઈ આ ગરીબ પાસે હાલવા તો કોઈ નહીં, પણ હા આ રૂમાલ ભારીને તને જાનુરી ની યાદ આવે છે ને, આ રૂમાલ તને મારા તરફથી આલું છું. હા અને મારું કઈ કોમ પર તો કહેજે. અરે લખા, કેટલા પૈસા આપું ભાઈ? એ ભાઈ રૂપિયા રૂપિયા શું કરે, આ રૂપિયા તો મેં ભર્યા, મેલ દે પાછું. દોસ્તાર પાસેથી તો કઈ રૂપિયા લેવાતા હોય, અને ઓમે પાછો દેવી પૂજક નો દીકરો ટેમ આવે ને તો બધા કરાવી લે. હારું લખા, મારે રેકોર્ડિંગ માં જવાનું છે, મારે મોડું થાય છે, હું જઉં છું. ફરીવાર મળીશું આપણે. જય માતાજી. જય માતાજી ભાઈ, જય માતાજી, ભગવાન તારી રક્ષા કરે મારી લેબરાવારી. વાહ ભાઈ વાહ વાહ વાહ. લખો લાખો મો એક યે નો લુગરો યાનેક મારી લખીને યાદ જો ને આવતી. કાલી ડોયલા મોડાન જેમ બેઠી છું, જતો રહ્યો ને પેલો ઢીગલો. હા પડી રહી ને છીન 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 મંજીરા વગાડતી. હું ભલે ને પડી રહી મંજીરા વગાડતી, પણ તું કેમ ઘંટે વગાડતો ફરે છે? એટલું ધ્યાન રાખજે, મન ફાવે ત્યાં ભેખડે ના ભરાતો, નહીં તો કોઈ તબલાય વગાડી નાખશે. તબલા ડુમ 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 વાગે એ તબલા, કે પછી મારા દિલના તબલા, કે પછી જેના હું સપનો જોઉં છું એ તબલા. તબલા મો તાલને મજીરામાં માલને, તબલા મો તાલને મજીરામાં માલને. કોઈ તારી યાદમાં હું વાંધો છું. રહી જઈશ આખી જિંદગી, વાંધો જ રહી જઈશ. લક્ઝરીના મોહમાં ક્યાંક પાંચ પાંચ વાળા છકડા ના છૂટી જાય ને, એનું ધ્યાન રાખજે. હા પાંચ પાંચ રૂપિયા વાળા ટેમ્પામાં ભીડ બહુ હોય છે, ગર્દી. હવે તો છે ને ડાયરેક્ટ તને ખબર છે કે આ જાનકી માત્ર જીગાની છે, તોય તું ડાફોડિયા મારવાનો મુકતો જ નથી. ડાફોડિયા મારવા એ તો અમારી ખાનદાની આદત છે, એ નહીં સુધરે. બીજું બોલ, જીગો જીગો તો શહેરમાં નિત્ય નવી છોકરીઓને ફેરવતો હોય છે, તને યાદ નહીં કરતો હોય. એમાં તારે પંચાયત કરવાની શી જરૂર છે? મેં તને ફરિયાદ કરી? અલ્યા ગમે એટલું તારું નાક કાપ્યું છતાંય તને કોઈ અસર જ નથી. તું માણસ છો કે ઢોર? એય જાનકી, બરાડા પાડવાનું છોડ ને, હેણતો થા હેણતો. કેટલી વાર કહું તને? નહીં જાઉં. શું કહી લઈ? તો હું જાઉં છું. તે જા. લખો લાખો મો એક યે નો લુગરો યાનેક મારી લખીને યાદ મને આવતી કે મને. એ લખા, એ લખા. એ ઉપર વાળા હમણાં હું કા હાથ કરે છે? માર તો હજુ ઘણું બધું જીવવાનું, અત્યાર માંથી ચો ટિકિટ ફારેલા. આ બાજુ જો, આ બાજુ. અલે ઉપર હું છું, આ બાજુ જો, આ બાજુ. એ મારો ભેરુ જીગા ભાઈ, એલા આવરા મોટા બંગલા માં તમે શું કરો ભાઈ? એ લખા, આ ઘર મારું છે, મારું. એલા હવાર હવાર માં હું તારા પોર નો ગપ્પો છોરેલા, આવરું મોટું ઘર તમારું ના હોય યાર. એ લખા, પેલા દરવાજે થી આવી જા, પેલી બાજુ ચોકડ. આ બાજુ જો, આ બાજુ. એ બાજુ ને આ બાજુ, આ બાજુ. ઓઈ કણ,
અલા મારી લેબરા વાળી ના હમ આવરું મોટું ઘર તો મેં પહેલી વાર જોયું. હાલજી કા ભાઈ આયો. અરે આવ આવ ભેરુબન. એ લખા આવ આવ મારા ભાઈ બન. એલાજી કા ભાઈ આ તો હું સપનું જોતો હોય એવું લાગે. એ આપણું છે બધું આપણું. હા કેવું પરે પણ. અરે નીચે ને નીચે ને ઉપર બેસ ઉપર. અરે ના ભાઈ ના. અરે ઉપર ઉપર બેસ. અલા હું આમ તો સોફો પર. ના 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 ઉપર બેસ. અરે નહીં બગડે ઉપર બેસ. મારા ભાઈ બન બેસ બેસ. અલા જબ્બર પોસું પોસું. બોલ લખા કેવું ચાલે છે? બસ ભાઈ લેબરા વાળી ના આશીર્વાદ બહુ સારું ચાલે. એલા જીગા ભાઈ એક વાત કહું, મારા વાહમો તો છે ને તમારી તમારી જ કેસેટો વાગ. અને મારી લખીએ તો તમારી કેસેટો વગાડી વગાડી ને ગહી નાખી. ગરીક માં ફૂલ ગદરો વાગે તો ગરીક માં ખજૂરી વાગે, ગરીક માં માવતર વાગે તો ગરીક માં મધરા તે મધરો વાગે. અરે હું વાત કરું જીગા ભાઈ, આ ગાવા માં આટલા બધા ફદિયા મળતા હોય તો મને ચોક ગાવા લઈ દો ને. મારું એક કોઈક ભલું થાય આવડે ગાતા. અરે હું ગાવ એટલા ભૂકા કાઢી નાખે એવું. આ તમારું પેલું પિક્ચર નતું પડ્યું સિનેમા માં? આ જાનું મારી લાખો મો એક હારું ગા સંભળાય મને. ગૌ ઈ તો ભૂકા કાઢી નાખે એવું ગૌ વપરાતા રે. કે લખો લાખો મો એક, કે લખો લાખો મો એક, એ નો લુગરો યાને બંગલો અને હું આખો તારો છું ને ભાઈ. અને જો મારા ભાઈ જેવો ભાઈબંધ તું મને મળ્યો હોય આ તારા માટે, તારે ગમે તારે જરૂર પડે તો અડધી રાતે આ ઘરના દરવાજા તારા માટે ખુલ્લા છે. ગમે તારે આવો તો આવી શકે છે. તારું ઘર છે ભાઈ. જીગા ભાઈ આ જગત માં ભાઈ ભાઈ નો નથી તો તમે ભાઈ બંધ થઈ. આ દેવી પૂજક ના દીકરા ને ભાઈ કીધો, મારો તો જન્મ રો સિદ્ધ થઈ ગયો ભાઈ. પણ હા શું કહું ને, તો આવું કેનારું આજ સુધી મને કોઈ નથી મળ્યું ભાઈ. મારી લેબડા વાળી તારી રક્ષા કરે મારા ભાઈ. તું ખૂબ આગળ વધ અને બહુ સુખી થાય એવા દેવી પૂજક ના આશીર્વાદ છે. પાણી લે લખા. આ મારી બૂન છે. એલા આ તારી બૂન? આ મારી બૂન. આ તો મારી બેન મંગુરી દેવી. શું વિચારો છો ભાઈ? કાય નહીં બોન, આ તને જોઈ અને મને મારી મંગુરીની યાદ આવી છે. મંગુરી કોણ હતી ભાઈ? મંગુરી મારી હગી બૂન હતી. ક્યાં છે એ? મારી બુણ વગર હું નો ધારો થઈ ગયો ભાઈ. આજથી તમે મને બેન સમજો. આજે તમે મને રૂપિયા ગાડી બંગલો તમારો પ્રેમ આ બધું આલી દીધું, પણ એના કરતા દુનિયામાં કોઈ ના આલી હકે એવડો મોટો સંબંધ આલ્યો. મારી મંગુડી જેવી મને બેન આલી દીધી. આ લખો, જીવનમાં તમારો ઉપકાર જાણે નહીં ભૂલે. ઘણો જીવો મારી ભૂલ. જીગા ભાઈ આ તમે મને બંગલો આલી દેવાનો કીધો, રૂપિયા આલવાના કીધા, આખે નાખા ભાઈ જેવા તમે મારા થઈ ગયા. પણ આજે તમે મને જે આલ્યું છે ને એવું જગત તો કોઈ મોણ ન આલી હકે. હું આલ્યું ખબર છે? મારી મંગુડી જેવી બૂન આલી તમે. જીગા ભાઈ મારી લેબડા વરી તમને એટલા સુખી રાખે, એટલા સુખી રાખે વાત ન પૂછો. અને ભગવાન તમને બહુ બધી સુખ સંપત્તિ આલે એવા દેવી પૂજક ના આશીર્વાદ છે મારા ભાઈ. જો લખા હું તારી બધી ભાવના સમજુ છું ભાઈ. હેન્ડ આપણે હારે જમીએ. હા આજ તો ગાવુત પર હે ભૂકા કાઢી નાખે એવું. ભાઈ આજે ચખણું કેમ ના લાવ્યા? અરે ઉપવાસ છે મારે. અરે રોકી ભાઈ આજકાલ તો તમે મને રેકોર્ડિંગ માં બોલાતા ભી નથી ને. દિનિયા
ત્યાંથી પેલો જિગ્નેશ કવિરાજ આવ્યો છે ત્યાંથી એનું સુરસુર્યું થઈ ગયું. હે ચપ બાપડા ચપ, ખાવું પીવું મારું અને ગુણ ગાન ગાવ છો પેલા ગામડિયાના. પણ ભાઈ સત્ય તો સ્વીકારવું જ પડે ને, પેલો જીગલો મહિનાની અંદર 25 દિવસ રેકોર્ડિંગ કરે છે અને તમે 6 મહિનાથી સ્ટુડિયો જોયો છે ખરો? તારી વાત તો સાચી છે. કઈ તો કરવું જ પડશે, નહીં તો ચાની કેટલી કરવાનો વારો આવશે. મને તબલા દેખાય છે, ડબંગ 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 વાગે તબલા, ડમ ડમ વાગે ઝણ ઝણ ગાજે મંજીરા, ટણ ટણ ગુંજે ગીટાર, રોકી સામે જીગો થશે સંગીતની દુનિયાનો હુકમનો એકો ગાન રોકી, ઓન્લી વન એન્ડ વન રોકી, સમજે? હર ઘડી મારી સાથે ફરનારી, મારા ડગલે ને પગલે હારે હાર હાલનારી જાનકીને મેં 6-6 મહિનાથી નથી જોઈ. એની વગર મારી આંખ સુખી રણ બની ગઈ છે. એના ગીતોએ મને નામ પૈસા પ્રસિદ્ધિ બધું જ આપ્યું. મારી સફળતાનો પાયો બની બિચારી કોણ જાણે શું કરતી હશે બીજો ગણ. Oh,
ગામડા સુડી જાયા શેરમાં તારો પ્યાર પાગળ હોય તો વચની કહી કુંજળડી કાગળ હોય તો વચની કહી કુંજળડી મન વાચના જાય હોજી રે મન વાચના જાય હોજી રે ચાર બંગડી વાળી
ગાડી લઈ દઉં તને, ચાર ચાર બંગડી વાળી ઓડી લઈ દઉં. અલા એ છોકરા, શું નામ છે તારું? મારું નામ વરદાન કવિરાજ છે. અરે વાહ દોસ્ત, તું તો જોરદાર ગાય છે. અને હા, તું મારી સાથે આવીશ બોલ રેકોર્ડિંગમાં, તો ચાલ મારી સાથે બેસી જા ગાડીમાં. ભરોસો ના આવતો હોય ને તો આખા ગામ ને હું ગઈ ને રાગરા તોડી ને બતાવું કે હું ગાયક છું દાઢી વાળી. અરે આ લખા ભાઈ લુગરા વાળા ગાયક બને થોડો બિધોને ગણો ચડિયો રે મધરો મધરો દારૂડો મે કેસે, એ મારે ન તો પીવો ન મને પાયો રે મધરો દારૂડો મે કેસે. એ મે તો પેલી રે ધાર નો પીધો, એ મે તો પેલી રે ધાર નો પીધો, પછી જે તરયો ડાણા મેલ્યા રે મધરો દારૂડો મે કેસે. એ મારે ન તો પીવો ન મને પાયો રે મધરો દારૂડો મે કેસે, મધરો દારૂડો મે કેસે. મોડા
કોટર પીધું સા એ પ્રેમ ના રે ટેન્શન માં મે તો લાલ કોટર પીધું સા શું કરું કોઈ હુજતું નથી પ્રેમ ના રે એ પ્રેમ ના રે ટેન્શન માં મે તો લાલ કોટર બિદુસા એ પ્રેમ ના રે ટેન્શન માં મે તો લાલ કોટર બિદુસા લા બિદુસા દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો રે મારા ભાઈ બલ ભેળો મેં તો દારૂ રે પીધો એ શેરીયમાં પીધો મેં તો ગલીયમાં પીધો શેરીયમાં પીધો મેં તો ગલીયમાં પીધો મારા ભાઈ બલ ભેળો મેં તો નરોડામાં પીધો એ પાટણ પીધો મેં તો હાલોલમાં પીધો પાટણ પીધો મેં તો હાલો લમા પીધો મારા ભાઈ બલ ભેળો મેં તો ગોધરામ પીધો અલે એ દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો રે મારા ભાઈ બલ ભેળો મેં તો દારૂ રે પીધો ભાઈ બલ ભેળો મેં તો દારૂ રે પીધો મારે ન તો પીવો ને મને પાયો રે મધરો દારૂડો મે કેસે મે તો પેલી રે ધારનો પીધો રે મધરો દારૂડો મે કેસે અલ્યા મે કેસે હા હા મધરો દારૂડો મે કેસે મધરો દારૂડો મે કેસે એ મધરો દારૂડો મે કેસે બાપુજી તમારા આશીર્વાદથી ગાડી બંગલા અને પૈસા બધું જ મળી ગયું છે હવે મારે એક જ ઈચ્છા છે મારી બહેનના હાથ પીડા થઈ જાય એટલે મારા મન શાંતિ બેટા તારી ઈચ્છા પણ પૂરી થઈ જશે અરે ઠાકોર સાહેબ બા તમે આવો આવો બેસો બેસો કેમ છે બેટા બસ મજામાં હા બેટા અમે રૂપા માટે ખૂબ જ સંસ્કારી છોકરો શોધી લીધો છે શું વાત કરો છો બા હા પણ અમારી એક શરત છે કઈ શરત બોલો ને બસ એ જ કે આપણી રૂપાના લગ્ન આપણા જ ગામમાં ધામધૂમથી થશે અરે બાપુ તમે તો મારા મનની વાત કરી દીધી અને તમે કહેશો એમ જ થશે અને હા તમે જ અમને મોટા કરે છે ને બાપુજી અને તમે જે કરો એ સહી છે અમારા માટે હા બેટા મારે એક નહીં બે દીકરીઓ છે જોયું બેનના મોટા ઉપાડે લગ્ન કરવા ગામમાં આવી રહ્યો છે મને લાગે છે એની પાસે બહુ રૂપિયા થઈ ગયા એટલે દેખાડો કરવા આવતો હશે હા તે આવા દે ને મને શું ફેર પડે ફેર પડે ને પહેલા એવું હતું કે મુખી ભિખારીને છોકરી નહીં આપે પણ હવે તો જિજ્ઞેશ રૂપિયાવાળો થઈ ગયો છે એટલે દીકરી નહીં આપે એવો સવાલ જ પેદા નથી થતો જળ પવન અને પાણી હારે વેર બાંધનારો
કદાચ ને છટકી જાય. પણ આ રખુ જોડે વેર માતારો કદી નહીં છટકે. ભલે ને પેલી રૂપાના ઢોલના ડબકારા વાગે મને કાંઈ વાંધો નહીં. પણ જો જાનકીના લગ્નની શરણાઈ મારા નામ ની ના વાગી તો એ મોડો મોડો નહીં રે. સ્મશાન ઘાટ થઈ જશે સ્મશાન ઘાટ. આખું શેર ફરી વળ્યો ભાઈ, તું ક્યાંય મળ્યો નહી, અહીંયા જ મળ્યો ભાઈ. અલા મારા ઘર ના ઓગણા જ મૂડવ ને. હવે તમે મને એટલું કહો જીગા ભાઈ કે કોમ હું ફર્યો. અલે આ કોમ તો એવું છે, બુન ના લગન છે. આપણી બુન ના લગન? હા હું વાત કરો આપરી બન્ના લગન. અરે આ તો બહુ સારા હમાસર કહેવાય. આ લખાભાઈ દંતાણી અને એની ઘરવાળી લખી વેલા વેલા લગનમાં આયા ધમજો. પણ યાદ રે લખાઓ, આવવાનું ભૂલતો નહીં. અરે યાદ રાખી લીધું. આ લખો લુગરા વેસવાનું ભૂલી જાય પણ એની બુન્ના લગનમાં આવવાનું ના ભૂલે જીગા ભાઈ. હે અલા ગોમડા રે છોડી શરમો હું આવ્યો. હે મારા ગોમડા રે છોડી શરમો હું આવ્યો. મળ્યો મને તારો હંગાત રે એ લખા લુગડા વાળા એક વાર. હે મલક મો મારા આવજે એક વાર બુન ના લગન મો આવજે. એવા બુન ના રે લગન મો અમે આવશું. અરે આવશું આવશું લખી નિહંગાથ રે એ જીગા ભાઈ મારા ખેરાલુ. એ લગન મોયમે આવશું એ મારી ભૂનના રે લગન મોયમે આવશું. ગામડાની ગરીબીમાં દટાઈ ગયો હોત. અને મારું એક જ સપનું છે, હવે તને મારી બનાવો. જિગ્નેશ આઈ લવ યુ. Ah!
બોલો જેઠ, મને બોલાવવાનું કારણ? રોકી, કારણ વગર કોઈને બોલાવતો નથી. ગમ્યું, સરસ. અજાણ્યાને પણ તમે કારણથી બોલાવો એ ગમ્યું. અજાણ્યા તો તમે તમારી દ્રષ્ટિથી છો, પણ મારી દ્રષ્ટિમાં તો તમે મિત્ર છો. મને સમજણ ના પડી. દુશ્મનનો દુશ્મન મિત્ર હોય છે. જિગ્નેશ જ્યારે ગામડે હતો ત્યારે તારો દુશ્મન હતો, હવે એ શહેરમાં આવી ગયો છે એ મારો દુશ્મન છે. એક કાંકરે બે પંખી મરે એ તો બહુ જૂની કહેવત છે. હવે બે કાંકરેથી એક પંખી મરે તો શું કહેવું? તો તબલામાં તાલ અને મંજીરામાં માલ ભળી જાય. ડબંગ ડબંગ વાગે તબલા, ડમ ડમ વાગે ડોલ, જણ જણ બાજે મંજીરા, ટણ ટણ ગુંજે ગિટાર, અરે મોત તો પુરાઈશું. અને જિગ્નેશ થઈ જાય ઢેર. બોલ, સુરત છે કે ચોંધો છે? બોલ, સુરત છે કે ચાંદો છે? જલ્દી બોલજે, નહીં તો પછી તને હું જીવતો નહીં રહેવાનો. બોલ. મને શી ખબર, હું તો બારગામ નો. જય માતાજી. જય પિતાજી. બિચારો બારગામ નો છે, એને ક્યાંથી ખબર. હોય જા પૈસા. મારવાનો ઉલ્લુ બનાવી ગયો આપણને. બીજો કોઈ આવશે ને તો આપણે પૂછી લઈશું, ઠીક છે? અત્યારે સુઈ જઈએ. ચાલ. હલો, હલો, આ કોણ? જિગ્નેશ. તારી જાનુ એટલે કે તારી જાનકી મારા કબજામાં છે. શું? નહીં છે. મારી વાત તું કાન ખોલીને સાંભળી લે. આવતીકાલનો બોપલ વાળો તારો પ્રોગ્રામ થવો ના જોઈએ. જો થયો તું તરી જાનુ કદમ કદમ લે લે. તારી જાનુ જોડે વાત કર. લે, જા વાત કરે, જા જા વાત કરે, વાત કરે. જા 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 જા. લે વાત કર.
કેવો લાગ્યો અવાજ? એ કોણ છે તું? કેમ મારી જાનુનું અપહરણ કર્યું છે? હું કોણ છું? એના કરતા તારી જાનુનો જીવ કેમ બચે એનું ધ્યાન રાખ. મારે જે કહેવાનું હતું મેં કહી દીધું, પણ આ વાતની જાણ પોલીસ કે કોઈ પણ અન્ય વ્યક્તિને ખબર પડી તો તારી જાનુ ખતમ. ખતમ, સમજ્યો? બાય. ડબંગ ડબંગ વાગે તબલા, ડમ ડમ વાગે ઢોલ, જાણ જાણ ગાજે મંજીરા, ટાણ ટાણ ગુંજે ગિટાર, એમાં હોકો પુરાય સૂર, અને એમાં જિજ્ઞેશ થઈ જાય. ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવો છે, ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવું છે, હીચ લેવું છે મારે હીચ લેવું છે. મીરાજી, હું તમારો બોપલવાળો પ્રોગ્રામ નહીં કરી શકું. વોટ વોટ યુ સે? હા, હું પ્રોગ્રામ નહીં કરી શકું. તું શું બોલે છે એનું તને ભાન બી છે? બધી જ ટિકિટો વેચાઈ ગઈ છે અને પ્રોગ્રામ શરૂ થવાને હવે 24 કલાક બી બાકી નથી રહ્યા. મારી મજબૂરી તો સમજો તમે. તો જિજ્ઞેશ, એવી શું મજબૂરી છે? પૈસા ઓછા પડે છે. મેડમ, તમે આ શું બોલો છો? તમારો પ્રોગ્રામ પૈસા માટે નથી કરતો. તમારા મારા ઉપર ઘણા ઉપકાર છે. તો પછી વાંધો શું છે? એ હું તમને નહીં કહી શકું. જિગ્નેશ, મેં તારી કરિયર બનાવી છે, અને જો તું આ પ્રોગ્રામ નહીં કરે ને તો મારું કરિયર ખતમ થઈ જશે. શું તું ઈચ્છે છે કે હું બરબાદ થઈ જાઉં, મારી ઇજ્જત ખાકમાં મળી જાય? હું શું કરું એ જ મને સમજાતું નથી. એક બાજુ તમારો ઉપકાર અને બીજી બાજુ મારે જે કહેવાનું હતું ને એ મેં કહી દીધું છે. હવે ફેસલો તારે કરવાનો છે કે તારે શું કરવું છે. બાળા બાળપણની પ્રીતિ તોડી પાલમાં, નાના નાનપણની પ્રીત ભૂલી પાલમાં, એ છોડી દીધો મારો સંગાત, જાનુ મારી વાગ્યો નહીં રે મારી પ્રીતનો ઢોળ, વાગ્યો નહીં રે Yeah.
છે મેં તને સોંપી. યાર આપણે એને પબ્લિક પાસે બેઠાવવાનો હતો અને અને આપણે લાગી ગયા. પાપણ ના પલકારે છલકે રે જોબ
जानुड़ी चाहूं तने जन्म जन्म मारी जानुड़ी चाहूं तने जन्म रे जन्म जन्म